ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાસ્તામાં ખાઈ શકાય એવા હેલ્ધી ટેસ્ટી એવા કપૂરિયા બનાવીશું. પહેલાં આપણે કપૂરિયાનો લોટ કેવી રીતે પરફેક્ટ માપ સાથે મિક્સરમાં બનાવવો એ બતાવીશ અને પછી આપણે કપૂરિયા બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો પહેલાં આપણે કપૂરિયાનો લોટ બનાવી લઈએ. એના માટે એક પેન લેશું, એમાં 1 કપ ચોખા, બાસમતી સિવાયના કોઈ પણ વેરાયટીના ચોખા, તો તમે સોના મસૂરી, કોલમ કે પછી ઇન્દ્રાયણી 2-3 ટાઈપના ચોખા આવે, ખીચડિયા ચોખા પણ લઈ શકો છો. તો 2 મિનિટ જેવા જ આપણે આ ચોખાને મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના છે. શેકાઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી ઠંડા કરીશું. તમે તડકામાં સૂકવીને પણ લોટ દળી શકો છો. એ જ પેનમાં અડધો કપ ચણાની દાળ અને 1/4 કપ તુવરની દાળ એટલે કે પાવ વાટકી તુવેરની દાળ ઉમેરી અને મિક્સ કરી દઈશું અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે દાળને શેકી લઈશું. તો દાળને શેકાતા થોડી વાર લાગશે. ચોખા એકદમ જલ્દીથી શેકાઈ જાય એટલા માટે બેયને અલગ અલગ મેં શેક્યા છે. બેયને તમે 1 કલાક સુધી એકદમ સારો એવો તડકો આવતો હોય એમાં મૂકો તો પણ મિક્સરમાં એકદમ સારી રીતે પાવડર થઈ જશે. તો આ રીતે શેકાઈ ગયું છે. એને પણ ચોખા સાથે કાઢી લઈશું અને એને આપણે બેય સામગ્રીઓને ઠંડી થવા દઈશું. તો એકદમ ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં આપણે એને ઉમેરી અને આપણે કકરા જેવો લોટ દળી લઈશું. તો આ રીતે હું એને ઠંડુ થવા દઈશ. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને દાળ અને ચોખા ઠંડા થઈ ગયા છે. મિક્સર જાર લેશું અને એમાં દાળ ચોખા ઉમેરી દઈશું. તો જો વધારે પ્રમાણમાં તમે બનાવવાના હોય તો મિક્સર જાર તમારે અડધો ભરી અને વધારે એકસાથે લોટ દળીને પણ તમે આ કપૂરિયાના લોટને 3થી 4 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આવો કકરો લોટ મેં દળી લીધો છે. તો હવે આપણે આ 2 કપ જેટલો લોટ બન્યો છે એમાંથી હું 1 કપ લોટના કપૂરિયા બનાવી રહી છું. તો 1 કપ લોટથી તમે 4 લોકો માટે આ કપૂરિયા બનાવી શકો છો. તો એક પેન લેશું, એમાં 1/2 કપ પાણી, તો 1 કપ કપૂરિયાનો લોટ એના સાથે હું અહીંયા 1/2 કપ પાણી વાપરી રહી છું. પાણી ઉકળવા લાગે એટલે સાથે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 3 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું અને પાણી તમે જોઈ શકો છો હવે ગરમ થવા લાગ્યું છે. સાથે આપણે બીજી સામગ્રીઓ પણ ઉમેરી દઈશું. 1 કપ છાલ ઉતારે અને ખમણેલી હું અહીંયા દૂધી વાપરી રહી છું. તમે એના જગ્યાએ જો શિયાળો હોય તો તમારે તુવરના દાણા ફ્રેશ કે પછી લીલા વટાણા ફ્રેશ એ પણ વાપરી શકો છો. તો આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે પછી સ્વાદ પ્રમાણે તીખું મરચું કેટલું છે એ પ્રમાણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી મિક્સ કરી દઈશું. અને આ રીતે હવે ઉકળવા લાગ્યું છે. ગેસની ફ્લેમ થોડી વાર માટે હવે સ્લો કરી દઈશું અને એમાં 1 કપ ખમણેલી દૂધી ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલો પાપડ ખાર ઉમેરીશું. તો પાપડ ખાર ન હોય તો 1 ચપટી જેટલા ખાવાના સોડા પણ ઉમેરી શકો છો. પાપડ ખાર હોય તો એકદમ સારા એવા ખીચું જેવો એનો ટેસ્ટ આવશે. તો 1/4 ટીસ્પૂન જેટલો પાપડ ખાર અને અડધી ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખી અને આપણે એમાં કપૂરિયાનો લોટ, તો 1/2 કપ પાણી સામે તમારે 1 કપ કપૂરિયાનો લોટ લેવાનો છે. તો કપૂરિયાનો લોટ છે એકસાથે બધો નહીં ઉમેરીએ. આ રીતે 1 કપ લોટ છે થોડો ઉમેરતા જઈશું અને સ્પેટ્યુલાના મદદથી પાણીમાં ગાંઠા ન પડે એ રીતે લોટને ઉમેરતા જઈશું. તો આ રીતે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને સાથે જો તમારે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરવું હોય તો ફેટીને તમે અત્યારે ઉમેરી શકો છો. હું એના જગ્યાએ જ્યારે સર્વ કરીશ તો થોડા લીંબુના ટીપા ઉમેરી રહી છું એટલા માટે. તો બધા લોકો દહીં નથી ખાતા હોતા એટલા માટે મેં લીંબુનો રસ વાપર્યો છે. પણ જો દહીં હોય તો 2 ચમચી તમારે અત્યારે દહીં ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. પાણીમાં પણ તમે તેલ ઉમેરી શકો છો પણ હું અત્યારે ઉમેરી રહી છું. દૂધીના લીધે થઈને તમે આ રેસિપીમાં ઓછું તેલ વાપરશો તો પણ તમારા કપૂરિયા ખાવામાં એકદમ પોચા બનશે. જો તમે વટાણા કે તુવરના દાણા લ્યો તો 2 ટેબલ સ્પૂન જેટલું તેલ તમારે ઉમેરવાનું. તો હું અહીંયા 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ હોય ત્યારે જ ઉમેરી મિક્સ કરી દઈશું. તમારે પાણીમાં ઉમેરવું હોય ઉકળતું હોય ત્યારે તો ત્યારે પણ ઉમેરી શકો છો. તેલના લીધે થઈને એકદમ સોફ્ટ થશે. ઢાંકી 5 મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં
આપણે સ્ટીમર તૈયાર કરી લઈશું. તો એક નીચે મેં વાસણ લીધું છે, એના પર આવું જાળીવાળું વાસણ અને એને તેલથી ગ્રીસ કરી લઈશું. અને આ વાસણમાં 2 કપ જેટલું પાણી હું ગરમ કરવા મૂકી દઈશ. કપૂરિયાના લોટને રેસ્ટ થતાં 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. હાથ પર થોડું તેલ લગાવી દઈશું અને એમાંથી આવા લુવા, તો એક સરખા જો તમે બનાવશો તો 8 જેટલા બનશે. હું આમાંથી થોડા નાના આપણે મુઠિયાની જેમ કપૂરિયાનો શેપ આપી રહી છું અને અમુકને આ રીતે કપૂરિયા જેમ ગોળ શેપ આપી દઈશ અને વચ્ચે આ રીતે આપણે એને ખાડો કરી લઈશું. તો આ રીતે બધા હું ગોળા આ રીતે વાળી થોડું ફ્લેટ કરી વચ્ચે થોડું અમથું હોલ કરીશું અને આ રીતે સ્ટીમરની જે કાણાવાળી પ્લેટ હોય એમાં ગોઠવી લઈશું. એ મેં 5 બનાવ્યા છે અને બીજા 2 બચ્યા છે એના આ રીતે મુઠિયાની જેમ રોલ બનાવી લઈશું. તો આ રીતે રોલ કે કપૂરિયા તમારે જે શેપમાં વાળવા હોય એ શેપમાં વાળી અને સ્ટીમરની પ્લેટમાં આ રીતે ગોઠવી દઈશું. અને હવે જે પાણી ગરમ કરવા મૂક્યું હતું એ વાસણમાં પાણી ગરમ થઈ ગયું છે. કપૂરિયાની પ્લેટ મૂકી ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ માટે આપણે એને બાફીશું. જો કાચા રહે તો 2 થી 3 મિનિટ તમારે વધારે થવા દેવાના. તો લગભગ મેં 17 મિનિટ જેવું બાફ્યું છે. 17 મિનિટ થાય એટલે આ રીતે તમારે નાઇફના મદદથી ચેક કરી લેવાનું. તો આ રીતે એકદમ સારી રીતે બફાઈ ગયા છે. આપણે એને બહાર કાઢી લઈશું અને ગરમ ગરમ હોય ત્યારે જ કપૂરિયાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢીશું. કપૂરિયા ગરમ ગરમ જ ખાવાની મજા આવે. તો આ રીતે મેં સર્વિંગ પ્લેટમાં કપૂરિયા કાઢી લીધા છે અને જે રોલ વાળ્યા છે એના આ રીતે આપણે મુઠિયાની જેમ નાના નાના પીસીસ કરી લઈશું. આ કપૂરિયા એકદમ જાળીદાર અને પોચા દૂધીના લીધે થઈને બન્યા છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવા બન્યા છે. તો આ રીતે એના પીસીસ કરી અને ગરમ ગરમ તરત જ આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. અને જ્યારે ગરમ ગરમ હોય ત્યારે ઉપર 2 થી 3 ચમચી જેટલું તેલ, આ રીતે કાચું તેલ જ અને શીંગતેલનું તેલ હોય તો વધારે સારો એવો ટેસ્ટ આવે. એ ન હોય તો ગમે તે તેલ તમે વાપરતા હોય એ આ રીતે ઉપર છાંટવાનું. અને ઉપર આપણે અથાણાનો જે મસાલો, અચાર મસાલા જે રેડીમેડ આવે એ મેં ઉપરથી આ રીતે હું છાંટી દઈશ. અને ગરમ ગરમ તમારે સાઈડમાં થોડું તેલ વધારે મૂકવાનું અને સાથે અચાર મસાલો તો જે લોકોને ઓછો લાગે એ રીતે તમે સર્વ કરી શકો છો. અને અહીંયા મેં દહીં નથી વાપર્યું એટલે એના માટે મેં લીંબુના રસના ટીપા આ રીતે થોડા નાખીશું અને આ રીતે કપૂરિયાને ખાવાના. તો તમે જોઈ શકો છો એકદમ પોચા એવા. જો આ રીતે તમે કપૂરિયા ન ટ્રાય કર્યા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.